સમજી તો વાત અપીલ કરવાનો તબક્કો બાકી છે જે પરિસ્થિતિ છે એમાં કેમ નીકળું સ્ટેન્ડ લઈને સ્ટેન્ડ મારું ટેકનિકલી જોઈએ તો કેમ તો એને હવે રાહુલ ગાંધીજી એ કોઈ સમાજ વર્ગ ધર્મનો અપમાન નથી આ દેશને લૂંટીને ગયેલા લલિત મોદી હોય ભાઈ કાકુ હોય ઓડિયો વધારો વિજય માલિયા હોય નીરવ મોદી હોય આવા જે લૂંટી લૂંટીને ગયા હતા એના વિરુદ્ધમાં કર્ણાટકમાં એમણે એક વાત કરેલી જેના વિરુદ્ધની ફરિયાદ કર્ણાટકમાં થાય સુરત કોર્ટ કેસ ન ચલાવી શકે અને ચલાવવો હોય તો પણ કાયદામાં જોગવાઈ છે એ પ્રક્રિયાને સુપ્રીમ કોર્ટના પણ જજમેન્ટ છે એ પ્રક્રિયાને અનુસરવામાં નથી આવી અને શુલ્ક કહી શકાય એવા આક્ષેપો સાથે આ વાત છે ત્યારે સુપ્રીમ કોર્ટ જરૂર એમાં રાહત આપશે એવી મને પૂરી શ્રદ્ધા છે ભૂતકાળમાં આપણા અમરેલીના ભારતીય જનતા પાર્ટીના સંસદ સભ્ય ભાઈ નારણભાઈ કાછડિયાએ એક દલિત ડોક્ટરને હોસ્પિટલમાં જઈને મારેલા 2016માં એમને સજા થઈ એ સજા પછી હાઈકોર્ટે એમને રાહત ના આપી સુપ્રીમ કોર્ટમાં ગયા સુપ્રીમ કોર્ટે માન્યું કે આ ગુનો છે 5 લાખ રૂપિયા વળતર અપાવ્યું એ ડોક્ટરને પણ એમ કહ્યું કે સંસદ સભ્ય છે એ વિસ્તારના લોકોના પ્રતિનિધિત્વથી વંચિત ન થાય એટલા માટે સુપ્રીમ કોર્ટે એમને રાહત આપી હતી આવા કેસમાં જ્યારે મારામારી કરીને ઓન ડ્યુટી ડોક્ટરને માર્યા હોય એટ્રોસિટી હોય એવા કેસમાં પણ જો સુપ્રીમ કોર્ટે રાહત આપી હોય તો રાહુલ ગાંધીજીનો તો કોઈ ગુનો જ નથી એટલે ભાજપના સંસદ સભ્ય અને કોંગ્રેસના સંસદ સભ્ય માટે સુપ્રીમ કોર્ટ પાસે કોઈ ભેદભાવ નહીં હોય અને ત્યાંથી રાહત મળશે એવી મને શ્રદ્ધા છે હું હાઈકોર્ટનો ભેદભાવ છે એમ નહીં કહું કારણ કે કોર્ટો છે એમાં ન્યાયાધીશો પોતાની રીતે જ નિર્ણય કરતા હોય છે એટલા માટે જ અપીલની જોગવાઈ આપી છે નહીતર તો અપીલની જોગવાઈ જ ન હોત હાઈકોર્ટ ઉપર સુપ્રીમ કોર્ટ એટલા માટે જ આપી છે કે ત્યાં 2 જજ સાહેબો બેસે પૂર્ણતાથી મૂલ્યાંકન થઈ શકે સિનિયર જજ સાહેબો પ્રમોશનથી ત્યાં ગયેલા જજ સાહેબો હોય એટલે ત્યાં ન્યાયની અપેક્ષા છે જો અમારી વાત લોકોના દિલ સુધી પહોંચીને ગુજરાતીઓના હિત માટે કામ કરવું છે અમે એક સકારાત્મક કામ કરવાનો યજ્ઞ કરીએ છીએ ત્યારે પહેલું તો હું તમારા બધા કેમેરાના માધ્યમથી ગુજરાતીઓને કહીશ કે આવો અમારા સાથે જોડાઓ આપણે સાથે મળીને ગુજરાતીઓના હિત માટે કામ કરીએ કોઈક નાના મોટા અમારી પાર્ટી છોડીને ગયા હોય એને પણ કહું છું કે સવારનો ભૂલેલો સાંજે ઘરે આવે તો એને ભૂલેલો નથી કહેતા આપણે આવી જાઓ ભારતીય જનતા પાર્ટીના પેજ પ્રમુખો હોય તો એમને પણ હું કહીશ કે તમે બહુ તમારો ઉપયોગ કર્યો પેજ પ્રમુખ તરીકે પણ તમને લાગતું હોય કે આ ગુજરાતીઓનું હિત અત્યારે નથી થઈ રહ્યું તો આ વખતે તમે એમના પેજ પ્રમુખ હો તો પણ કોંગ્રેસને સહયોગ આપો અને એક પરિવર્તન લાવો એવું જરૂર કહીશ કેટલીક બાબતો અમારે કરવી છે પણ રણનીતિ છે એ રણનીતિ હોય કેમેરાની આંખે જાહેર કરીએ તો એનું કામ પાર ન પડે કોંગ્રેસ પક્ષે તોડજોડની નીતિમાં નથી માનતી અમારી પાસે નંબર નથી એ હકીકત છે અને કોંગ્રેસ પાર્ટીએ ભ્રષ્ટાચારથી ખરીદ વેચાણ સંઘમાં નથી માનતી જ્યારે અમારા પાસે નંબર નથી ધારાસભ્યો જોઈએ એટલા પૂરતા નથી પછી ઉમેદવાર રાખીને તોડજોડને લોકોને પૈસાના કોથળા ખોલીને આમથી આમ ફેરવવા એ નીતિમાં અમે નથી માનતા માટે અમે ઉમેદવાર નથી રાખેલા
છે વાત એ બહાર આવી છે સાહેબ શું વાત છે આવતું કોંગ્રેસ તોડ જોડની નીતિમાં પક્ષ પલટાવો કરાવવાના કરાવવાના ધમકાવવાના ખરીદવાના એ બાબતમાં નથી પૂર્ણ પાસે નંબર નથી એ હકીકત જયારે નંબર રેખી ત્યારે હું લેખવા રૂપમાં સત્ય સૂત્ર સત્ય છે જ Thank you.